હેલો નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં આપનું સ્વાગત છે. અને આજે જવાના છે આપણે સ્કૂલ, અને સ્કૂલમાં જઈને એક મસ્ત મજાની પ્રવૃત્તિ કરવાના છે. બાળકોને પણ ખૂબ જ મજા આવે એ આપણે પ્રવૃત્તિ કરશું, તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. ચલો આપણે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે એ પ્રવૃત્તિ કરવાની છે. તેના માટે સાધનો શું જોઈશે? એક મીણબત્તી, બરાબર. પછી શું લઈશું? માચીસ. પછી આપણે એક પાઇપ લેવાની, સીધી પાઇપ, એક પાઇપ વાંકી, બરાબર. તો આપણે મીણબત્તીને સળગાવી, બરાબર. ચલો આપણે આ મીણબત્તી સળગાવી દીધી, બરાબર. હવે આપણે આ વાંકી પાઇપ થી જોઈશું, બરાબર. મેં જોઉં છું આ બધું વાંકી પાઇપ થી મેં જોઉં છું, પણ મને આ જે મીણબત્તી સળગે છે આમાં જોવા મળતી નથી, બરાબર. હવે આ સીધી પાઇપ છે, એનાથી મેં જોઉં છું, તો આપણને આમાં મીણબત્તી સળગતી જોવા મળે છે. આના પરથી એવું થાય કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે, બરાબર. ઓકે.